નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત એવા ઝીરો ઓવરમાં આપનું સ્વાગત છે. હું છું કુશળ. દર્શક મિત્રો, આજે ઝીરો ઓવરની અંદર ચર્ચાનો મુદ્દો છે પોલ ખોલ વરસાદ. દર્શક મિત્રો, વરસાદનું નામ જ જાણે કે પોલ ખોલ હોય તેવું લાગી રહ્યું છે. સરકારની જે પોલ હોય તે ખોલવા માટે વરસાદ જ્યારે વરસે છે ત્યારે સરકારની પોલ ખુલતી હોય છે. દર્શક મિત્રો, તેવી જ પરિસ્થિતિ અનરાધાર વરસાદને કારણે સામે આવી રહી છે. જે રીતે વાત કરીએ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મુશળધાર વરસાદને કારણે 100 કરતાં પણ વધુ જેટલા રસ્તાઓ બંધ કરવા પડ્યા છે. એવી તો કેવી ખામી કે જેને કારણે વરસાદને કારણે રસ્તાઓ બંધ કરવા પડે. તો ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ ડેવલપ કરવામાં આવે છે, પરંતુ વરસાદ પડે છે તો એ ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ તો બંધ કરવી પડે છે. શાસકો જવાબ આપો કે શાંઘાઈ કહેવાય કે સ્માર્ટ સિટી. કારણ કે દર્શક મિત્રો, જે રીતે નાની ચીપવાડમાં જોખમી ખાડામાં બાળકો સહિત 5 લોકો પડ્યા. દર્શક મિત્રો, આવી ઘટનાઓ ઠેર ઠેર બનવા પામી છે ગુજરાતમાં, અને તે બધી જ વસ્તુઓની ચર્ચા કરવી છે. અને તે માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મહેશ પંડ્યા, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, તે ઉપરાંત સારા એવા પર્યાવરણવિદ છે. તે તમને સ્વાગત છે સૌથી પહેલા સ્ટુડિયોમાં. નમસ્કાર મહેશભાઈ, શું કહેવા માંગો છો? જે રીતે વરસાદ એક પોલ ખોલ સાબિત થતું હોય છે દર વખતે, અને અચ્છે દિન જે રીતના આવતા હોય છે તે અચ્છે દિન ખરેખર સામે આવી જતા હોય છે વરસાદને કારણે. ગઈ વખતે પણ આપણે જોયું કે પ્રી મોન્સૂન કામગીરી જે સરકારની કરવાની હતી એની ક્યાંક ખામી જોવા મળી, અને એને કારણે જ વિધાનસભાની અંદર પણ તેને મોટો ફટકો પડ્યો હોય, કારણ કે એ બધા જ વિડીયો વાયરલ જોવા મળ્યા હતા. શું કહેવા માંગો છો સૌથી પહેલાં તે વિશે? એટલે કુશલ, વાત સાચી છે કે વરસાદ પોલ ખોલી નાખે છે. એટલે કુદરત તો કુદરતનું કામ કરે છે, પણ સત્તાધારીઓ હંમેશા કુદરતને દોષ દેતા હોય છે કે મુશળધાર વરસાદ પડ્યો, જોરદાર વરસાદ પડ્યો. વરસાદ તો એવો જ પડતો હતો અને એમ જ પડે. અને અત્યારે તો ક્લાઇમેટ ચેન્જનો એરા છે, એટલે વરસાદ બહુ પડે, ના પડે, ઓછો પડે, ગમે તેમ પડે, ગમે તે સિઝનમાં પડે. પણ સરકારે સજ્જતા રાખવી પડે, કારણ કે આપણે તો ગુડ ગવર્નન્સવાળા છીએ, આપણે તો ગતિશીલમાં માનીએ છીએ, મોડેલ સ્ટેટમાં માનીએ છીએ. તો પ્રી મોન્સૂન પ્લાન આપણી પાસે કેમ તૈયાર નથી હોતા? અને પ્રી મોન્સૂન પ્લાન નથી હોવાના લીધે આ બધી તકલીફો થાય છે. એટલે વરસાદ વધારે આવે એમ કુદરતને આપણે એમ ઠપકો આપીએ બરાબર નહીં, આપણે બરાબર નથી, અને આપણી કામગીરી બરાબર નથી, જેના લીધે આ ભોગવવું પડે છે. એટલે જેમ કે વારંવાર હાઈકોર્ટે કહ્યું છે અમદાવાદના માટે, સદનસીબે અમદાવાદમાં જો વરસાદ નથી આવ્યો એટલે પોલ નથી ખુલી. બાકી પ્રી મોન્સૂન હજુ એ ખાડાઓ છે, થયું નથી. જેમ કે દિલ્હીમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે ભાઈ ખાડાઓ કોણ ગણશે, કોની જવાબદારી છે? બહુ કડકાઈથી બોલ્યા, એટલી કે સુપરમેન થઈને બેઠા છો તો ખાડાઓ કોણ ગણશે? આ જે સ્થિતિ સુપ્રીમ કોર્ટે દિલ્હી માટે કહી, એવી હાઈકોર્ટે ગુજરાત માટે પણ અમદાવાદ માટે કહી હતી કે ભાઈ આ પ્રી મોન્સૂન પ્લાનનું શું થયું, અને હજુ ઠેકાણું નથી પડ્યું. સદનસીબ છીએ આપણે કે કાલે રથયાત્રા નીકળશે અને વરસાદ નથી પડ્યો, એટલે આપણે એ જે પોલખોલની જે અમદાવાદની હતું, શાંઘાઈ બનવું કે પછી ટોક્યો બનાવવાની વાત હતી તેને, તો એમની પણ પોલ ખોલી જાત. ઓકે મહેશભાઈ, બીજો જે પ્રશ્ન છે કે ગુજરાતની અંદર કુલ 195 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. જો વાત કરીએ સુરત, તાપી, નવસારી, ડાંગના અનેક રસ્તાઓને બંધ કરવામાં આવ્યા છે. તેની અંદર સ્ટેટ હાઈવે નહીં, પરંતુ ઘણા એવા નેશનલ હાઈવે છે તે પણ બંધ કરવા પડ્યા છે. દર્શક, શું કહેવું છે મહેશભાઈ આપની વિશે? એ અનઘડ જે આયોજન કહેવાય ને, હેફેઝેડ પ્લાનિંગ, એનું પરિણામ છે. બાકી સિસ્ટમેટિક તમે લેવલિંગથી જો પ્લાનિંગ કરતા હો તો ગમે તેટલો વરસાદ જતો રહે અને એ રોડ ઉપર પાણી ના આવે, પણ તમે ગમે તેમ રસ્તા તૂટે એટલે એની પર સરફેસિંગ કરો અને બીજું કરો, ત્રીજું કરો, અને પૈસા ખવાઈ જાય. એટલે પ્રોપર પ્લાનિંગ નથી. ગઈ વખતે અમદાવાદમાં શું થયું કે ધરોઈમાંથી પાણી છોડ્યું એટલે સાબરમતી જે રિવરફ્રન્ટ જેને કહીએ કે 24 જેટલા આઉટલેટ જે ડ્રેનેજ હતા એ બધા બેક માર્યા, એટલે બધા તળાવો ઓવરફ્લો થયા. આ સ્થિતિ થઈને અમદાવાદમાં ફ્લડ જેવી સ્થિતિ ઊભી થઈ. આ તમારી અણઆવડત છે, પ્લાનિંગ નથી. તમે કેમ નથી કહેતા કે અમદાવાદમાં કઈ કઈ જગ્યાએ પાણી ભરવાની શક્યતાઓ છે, ક્યાં ક્યાં ખાડા પડ્યા છે, ક્યાં ગટરો તૂટવાની છે, તો એનું પ્લાનિંગ 3-4 મહિના પહેલાં કેમ નથી કરતા તમે? અને પછી તમે દોડાઈને કામ કરવા જાઓ છો અને એમ કહો છો કે અમારી સફળતા છે. મને દુઃખ થાય છે એક વાત કહેતા અહીંયા કુશલ, પણ મારે કહેવાનું જરૂરી લાગે છે. તમે પ્રશ્ન નથી પૂછ્યો પણ મારે વાત કરવી છે. ગઈ વખતે જે જુલાઈ મહિનામાં, જુલાઈ 2017માં બનાસકાંઠામાં જે પૂર આવ્યું એ કૃત્રિમ પૂર હતું. અમે કઈ કઈને થાક્યા કે આ કૃત્રિમ પૂર છે. ધરોઈ આખું ભરાઈ ગયું, પછી તમે છોડ્યું, અને એટલે એ ખારિયા અને રૂણી ગામમાં જે હોનારત થઈ અને અસંખ્ય લોકો મરી ગયા હતા એ દાંતીવાડાના ડેમના લીધે. અને બીજું જે વોકળાઓમાંથી જે
સાયફન કર્યું નર્મદા કેનાલની એ ટૂંકા હતા, 200 ફૂટના હતા, અને નર્મદા કેનાલ તૂટી, 10 જગ્યાએ તૂટી. અને એટલા માટે તૂટી કે નર્મદા કેનાલનો આગળનો દરવાજો બંધ હતો. એટલે પ્રોપર પ્લાનિંગ કોઓર્ડિનેશન નથી, એના લીધે આ કૃત્રિમ સમસ્યા ઊભી થઈ. અને એવું ત્યાં બીજું એ બનેલું કે ભાઈ આપણું બાજુનું રાજ્ય જે છે રાજસ્થાન, એમાં જે ધાનેરા વિસ્તારમાં જે રેલ નદી છે એ જાલોરનો જે જેતાપુરા ડેમ તૂટી ગયો અને એની કોમ્યુનિકેશન ના થયું. જેતાપુરા ડેમના દરવાજા ખુલતા જ નહોતા બરાબર, એટલે ડેમ જે મેન્યુઅલ હોય એ ખોલવા જોઈએ નહોતા ખોલાતા, અને એના લીધે કોમ્યુનિકેશન ના થયું અને જે રેલ નદીમાં પુરાવ્યું અને કેટલું બહુ મોટું નુકસાન થયું. કોંગ્રેસ પણ જવાબદાર એમાં છે. એ વખતે રાજ્યસભાનું ઇલેક્શન હતું, એટલે કોંગ્રેસ એમાં રાજ્યસભાનું ઇલેક્શન બચાવવાના મૂડમાં હતી, એટલે એ લોકોએ પોલ ના ખોલી સરકારની કે આ કૃત્રિમ છે, અને બેકફૂટ પર જવું પડ્યું. કારણ કે ભારતીય જનતા પાર્ટીની 5 દિવસ સરકાર ત્યાં રહી. હવે ખરેખર તો કુશલ એ સવાલ થાય કે આવું બનાસકાંઠાની જગ્યાએ 4 જિલ્લામાં થયું હતું, 4 જગ્યાએ શું મુખ્યમંત્રી ગયા હોત? ગુડ ગવર્નન્સ એવું છે કે તમે એક વિઝિટ લઈ આવો, ગાંધીનગરમાં આવીને બેસો ને સૂચનાઓ આપો ને એ પ્રમાણે કામ ચાલે. કેટલી જગ્યાએ મુખ્યમંત્રી હાથ દેવા જાય? આ બરાબર નથી. પણ એને મેં પ્રસિદ્ધિમાં ખપાયું અને કોંગ્રેસ બેકફૂટ પર હતી અને એ ત્યાં ગઈ એટલે બેંગ્લોરમાં બચાવવા માટે. બીજી વાત એ કે એટલા માટે તમે જુઓ કે 9માંથી 6 સીટો કોંગ્રેસને મળી, કારણ કે લોકોએ ધિક્કારી સરકારને. નહીં તો જો 5 દિવસ ત્યાં રહી હોય ને કામ કર્યું તો આ થાત. એટલે તમારી અનાવડતના લીધે આ પ્રશ્નો બને છે ને પછી તમે એને અવસરમાં ફેરવી નાખવા જાઓ છો. એ જે છે એ બરાબર નથી. મહેશભાઈ, બીજી વખત આપણે જ્યારે વાત કરીએ કે ઘણા એવા સ્ટેટ હાઈવે પાસ થતા હોય છે કે આજુબાજુમાંથી જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે લેવલ વધી જતું હોય છે, અને એ પાણી, એ જે રસ્તો સ્ટેટ હાઈવેનો બનાવવામાં આવ્યો છે એનું અલાઇનમેન્ટ છે એને ક્રોસ કરીને પાણી સામેની બાજુ જતું હોય છે. અને તે વખતે કોઝવે બનાવવાનો હોય છે, જે સમિટ કવ્સ હોય છે, વેલી કવ્સ હોય છે. એ વેલી કવ્સ મતલબ આપણે જ્યારે ઢાળવાળા રસ્તા હોય છે અને એક જગ્યાએથી પાણી સામેની બાજુ જતું હોય છે, તો શા માટે ત્યાં આગળ એવા કોઈ નાના બ્રિજની વ્યવસ્થા નથી કરવામાં આવી, અથવા તો બોક્સ કલ્વર્ટ નથી બનાવવામાં આવતા કે જેને કારણે આખો રસ્તો ધોવાઈ જતો હોય છે? અને ઘણી વખત શું થતું હોય છે કે પાણી કેટલું ઊંડું છે રસ્તા પર દેખાતું નથી, રસ્તા બંધ થઈ જતા હોય છે, અને છતાં પણ ક્યારેક વ્હીકલ પાસ થવાની ઘટનાઓ, આખી બસ ડૂબી જતી હોય છે, એવી ઘટનાઓ પણ આપણે જોયેલી છે. અને બસ એક છેડેથી આવતા પાણીને કારણે બીજા છેડાની અંદર તણાઈ જતી પણ જોવા મળે છે. તો શું કારણ છે પાછળનું? શા માટે તંત્ર એની અંદર જવાબદારી દાખવતી નથી? કુશલ, તમે એન્કરની સાથે સાથે ટેકનોક્રેટ છો, જી, એન્જિનિયરિંગના સ્ટુડન્ટ છો, એટલે આ વાતને બહુ સરસ રીતે મૂકી. સરકાર કેમ શીખતી નથી આમાંથી? થીગડા કેમ મારે છે? કાયમી ઉકેલ લાવવો જોઈએ. આ વખતે શું બન્યું, કેમ આવું બન્યું, એની શીખ લઈને આવતા વર્ષે જો તમે કહ્યું એમ કોઝવે બનાવે, ઢાળિયા બનાવે, એનું એલાઇનમેન્ટ બરાબર કરે તો આ સમસ્યા ના થાય. પણ જાણે કે આ ફેશન થઈ ગઈ છે અને પછી કુદરતને ગાળ દેવી અને પહોંચી જવું, પછી કે અમે તો આટલું તૈનાત કરી દીધું, અમે આમ કર્યું, તેમ કર્યું, રેસ્ક્યુ ઓપરેશન કર્યું, અને એના અવસરો ફેરવી નાખવું અને એમાંથી પૈસા પણ મળે. કારણ કે એની જ વાત રિપીટ કરો એટલે એ કામ ભ્રષ્ટાચારમાં જાય ને બીજામાં જાય ને, પણ કાયમી ઉકેલ કેમ નથી લાવતા? એટલે સરકાર શીખતી કેમ નથી આ બધા અનુભવોથી? અને પછી આપણે કુદરતને દોષ દેવાનો, આ બરાબર નથી. એટલે યુ આર રાઇટ કે જે પ્લાનિંગ થવું જોઈએ, પ્રોપર પ્લાનિંગ, જે પ્રી મોન્સૂન પ્લાન, ચાલો હવે ના થાય તો કંઈ નહીં, પણ હવે જે શીખવા મળ્યું આપણને કે 159 જેટલા રસ્તા બંધ કરવા પડ્યા, કેમ બંધ કરવા પડ્યા, કયા કારણો હતા, અને એ કારણો ફરીવાર આવતા ચોમાસામાં ના બને એના માટે સરકારે શું કરવું જોઈએ, એ પગલાં ભરવા જોઈએ. અને એવા એક્સપર્ટ છે આપણી જોડે, સરકાર પોતે પણ જાણે છે, પણ કેમ નથી કરતી? એટલે આવી વેદના ઊભી કરવી અને સહાનુભૂતિ લેવી એવી ટેવ પડી ગઈ છે સરકારને. શું મહેશભાઈ, બીજી તરફ આપણે વાત એવી કરી શકીએ કે સરકાર તો જવાબદાર છે જ, કારણ કે જે અધિકારીઓ કામ કરી રહ્યા છે તે અધિકારીઓની ક્યાંક ઉણપ જોવા મળતી હોય છે. આપણે વાત કરીએ પ્રી મોન્સૂન પ્લાનિંગની. પ્રી મોન્સૂન પ્લાનિંગ કેટલા સમય માટે હોવું જોઈએ તે તો ક્યાંય ડિસાઇડ કરવામાં આવ્યું નથી. પ્રી મોન્સૂન પ્લાનિંગ એટલે બસ જૂન આવવાનો હોય ને એની પહેલાં થોડા દિવસ પહેલાં આપણે કામગીરી શરૂ કરીશું એટલે લોકોને લાગશે કે પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરી દેવામાં આવી, પરંતુ પ્રી મોન્સૂન કામગીરી જે છે એ લગભગ થોડા વહેલા સ્ટાર્ટ કરવી જોઈએ, કારણ કે જે સમસ્યા છે ને એ પ્રી મોન્સૂન પ્લાનિંગની છે. કારણ કે જ્યારે પ્લાનિંગ નથી થવું ત્યારે જે ડ્રેનેજ સિસ્ટમ બરાબર કામ નથી કરી શકતી. એ માટે સરકાર તો જવાબદાર છે, પરંતુ જે અધિકારીઓ જવાબદાર છે તેની પર કડક હાથે પગલાં લેવા એ સરકારની જવાબદારી. શું કહેવું છે આપનું? પણ કુશલ, અલ્ટિમેટલી સરકાર જ જવાબદાર છે. સરકાર, ચૂંટાયેલા સરકાર એ અધિકારીઓ ઉપર કામ કરાવે, એ અધિકારીઓને આદેશ કરે અને પ્રમાણે કામ કરવું પડે. તો સરકાર કેમ આમાં લક્ષ નથી લેતી? એટલે અધિકારીઓને શિક્ષાત્મક પગલાં કેમ નથી લેવાતી? કારણ કે સરકારે એમાં કામ નથી કર્યું. એટલે એ બેનું સહિયારું છે, એ નેક્સેસ છે, એમનું જોઈન્ટ વેન્ચર છે. એટલે કઈ રીતે એ સરકારના અધિકારીઓને સસ્પેન્ડ કરે કે કામ નથી કર્યું? કારણ કે જે આદેશો કરવાના હતા એ નથી થયા. જેમ કે તમારો દાંતીવાડા ડેમ, તો આદેશ એવા આપવામાં આવે કે ના એને હજુ ભરવા દો,
તાપીનું ઉદાહરણ લઈ લો તમે 2006નું, તો કે ભરવા દો, કારણ કે ચોમાસું પછી નિષ્ફળ જાય તો બહુ વાંધો ના આવે. આ જે અભિગમ છે એટલે સરકારે ઓછું કામ કરવું પડે એ છે. પણ બે વાત મારે અહીંયા કરવી છે. પ્રી મોન્સૂન પ્લાનની સાથે સાથે રેસ્ક્યુ ઓપરેશન અને બીજા કયા પ્રકારના પગલાં લેવા જોઈએ, એટલે કયા પ્રકારની સજ્જતા લેવી જોઈએ. અત્યારે ક્લાઇમેટ ચેન્જનો એરા છે. બે કામ કરાય, મિટિગેશન અને એડેપ્ટેશન. હવે ક્લાઇમેટ ચેન્જ એક્શન પ્લાનમાં ગુજરાતમાં તો આ પૂરની સ્થિતિમાં શું કરવું, કોની સાથે કેવું કરવું એ તો વાત જ નથી. માત્ર વિન્ડ એનર્જી લાવો, સોલર એનર્જી લાવો અને ધુમાડા ઓછા કરો, એને તમે ક્લાઇમેટ ચેન્જ કહો છો. ક્લાઇમેટ ચેન્જની જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે અત્યારે, એને કેવી રીતે નિપટવી એનું પ્લાનિંગ નથી. એટલે પ્રોપર કોઓર્ડિનેશન ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, આ બધાનું જે પ્રોપર કોઓર્ડિનેશન હોવું જોઈએ જિલ્લા અધિકારીની જોડે એટલે કલેક્ટરની જોડે, એ નથી. જે બનાસકાંઠામાં જે ગઈ વર્ષે બન્યું એ આ જે જોડાણનો અભાવ હતો તે જ બન્યું. એટલે એમને ખબર નથી કે હવે કેનાલના દરવાજા ખોલી નાખો નર્મદાના. જો ખોલી નાખ્યા હોત તો આટલી ખુવારી ના થાત. જો સ્ટાઇફન એ જે સાઇફનની વાત કરી 200 ફૂટનું હતું, હજુ કેમ તમે એને 1 કિલોમીટરનું લાંબુ નથી કરતા? એટલે ફરીવાર તમારે આવું થવા દેવું છે? તો એ જે શીખ લેવી જોઈએ એમાંથી, કે જે જેતાપુરમાં જે જાલોરમાં ડેમ તૂટી ગયો, તો ડેમ મેન્યુઅલ પ્રમાણે જેટલા વખતે ડેમ ખોલવા પડે, જે દરવાજા ખોલવા પડે એ નથી શીખતા આપણે. દાંતીવાડામાં ધરોઈમાં પણ એક દરવાજો ખુલ્લો રહી ગયો હતો. આનું પરિણામ છે. એટલે સરકારે આ બધામાંથી લર્નિંગ કરવું જોઈએ, શીખવું જોઈએ અને એનું અમલીકરણ કરવું જોઈએ. તો મને લાગે છે કે આ પ્રી મોન્સૂન પ્લાન અને પોસ્ટ મોન્સૂન પ્લાન છે બરાબર થાય. પણ એ સરકાર નથી કરવા માગતી અને પછી અમે દોડીને કામ કરીએ છીએ, 5 દિવસ સરકાર આમાં તૈયાર રહી, એમ સહાનુભૂતિ મેળવવાનો પ્રયત્ન કરે છે. મહેશભાઈ, બીજી તરફ આપણે જ્યારે ક્યાંક વાત કરતા હોય છે, અમદાવાદ શહેરમાં હજુ તો એટલો વરસાદ નથી વરસ્યો, પરંતુ જ્યારે વરસાદ આવવાની શરૂઆત થઈ જતી હોય છે ને, મોટા રસ્તા ઉપર ભૂવા પડતા હોય છે. એ સૌથી મોટી બેદરકારી, અને એની અંદર જે લોકો ફસાઈને મૃત્યુ પામતા હોય છે એની પાછળ સરકાર જવાબદાર. શું કહેવા માંગો છો? હજુ તો અમદાવાદની પરિસ્થિતિ શું જોવા મળશે? એટલે નથી, સભાન નથી. આપણે કેટલા બધા ખાડાઓની ગણતરી હોવી જોઈએ, નબળી ગટરોની ગણતરી હોવી જોઈએ. આ બધી ગણતરીઓ હોવી જોઈએ જે નથી કરતું. મને કે વસ્ત્રાપુરની વાત કરો, તે વસ્ત્રાપુરનો રોડ તો તમે પહોળો કર્યો, પણ પછી એને જે સમારકામ કરવાનું હોય, બનાવવાનું હોય તે હજુ થતું જ નથી. એટલે જો વરસાદ આવે તો ત્યાં મરવાની વાત બાજુ, બહુ લોકો પડી જાય છે એક્ટિવા ઉપર લઈને બીજા ઉપર, અને એમના હાડકાં તૂટે, હોસ્પિટલમાં જવું પડે છે. હવે બધાની સમજ નથી હોતી ને કેવી રીતે વળતર માગે, એટલે એ તો હોસ્પિટલ પહોંચીને સારવાર કરાવી લે છે. આવા કિસ્સા તો આવતા જ નથી. થેન્ક યુ મીડિયાનો આભાર કે મીડિયા આવા કિસ્સાઓ કેટલાક બહાર લાવે છે. પણ તેમ છતાંય આવું પ્રોપર પ્લાનિંગ નથી થતું. હાઈકોર્ટ વારંવાર બોલી રહી છે કે તમારે રિસર્ફરિંગ કરવાનું છે, તમારે મેકઅપ કરવાના છે. આવા સવાલો હાઈકોર્ટ પણ કરતી હોય છે, પણ ખબર નહીં તંત્ર જાગતું નથી. અને પ્રી મોન્સૂન પ્લાન અમારો તૈયાર છે, કશું જ નથી હોતું. અને ભૂવાઓ તો રોજની સમસ્યા થઈ ગઈ છે. એટલે આ ભૂત અને ભૂવાઓ તો ચાલ્યા જ કરે છે આપણા ત્યાં. ઓકે મહેશભાઈ, આપ લાસ્ટમાં શું કહેવા માંગો છો? આ સરકારને કયા પ્રકારનું આપ નિવેદન કરવા માંગો છો કે જેને કારણે આ જે સમસ્યાઓ છે તેની ઉપર સરકારે કડક અમલ કરવો જોઈએ? સરકાર અત્યારે જે બનેલા બનાવો બન્યા છે, 159 રોડ બંધ થયા કે જે પૂરની પરિસ્થિતિ, એમાંથી શીખ મેળવે અને કયા કારણો હતા પૂર આવવાના, અને એ પ્રમાણેનું જો કામ કરે પોસ્ટ મોન્સૂનમાં, તો મને લાગે છે કે આવતા વર્ષે આવી સમસ્યાઓ નહીં થાય. ઓકે, તો ધન્યવાદ મહેશભાઈ અમારી સાથે ચર્ચામાં જોડાવા બદલ. તો દર્શક મિત્રો, પોલ ખોલ વરસાદની અંદર હજુ પણ ચર્ચા ચાલુ રહેશે, પરંતુ જે પર્યાવરણવિદ આપણી સાથે જોડાયા હતા મહેશભાઈ, એમની પાસેથી આપણે નિવેદન લીધા. હજુ પણ બીજા નિવેદન બીજા કેટલાક એવા મહેમાન છે કે જે એમની પાસેથી આપણે લઈશું, અને જે સરકારની સામે બાયો ચડાવી છે અને વિરોધ જે રીતનો સામે આવે છે કે પ્રી મોન્સૂન કામગીરી નથી થતું, તે પણ આપણે નિવેદનો લઈશું. અને પોલ ખોલની અંદર આગળ પણ ચર્ચા ચાલુ રહેશે. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર. બ્રેક બાદ આપનું ફરીથી સ્વાગત છે ઝીરો ઓવરમાં. ઝીરો ઓવરની અંદર આપણે ચર્ચાનો મુદ્દો હતો પોલ ખોલ વરસાદ. દર્શક મિત્રો, જે રીતે વરસાદનો સમાનાર્થી એટલે કે જાણે પોલ ખોલ બની ગયો હોય તેવું લાગતું હોય છે જ્યારે વરસાદની સિઝન આવતી હોય છે, અને તે વિશે જ આપણે ચર્ચા કરી રહ્યા હતા. અને એ વિશે ચર્ચાને આપણે આગળ ધપાવવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે અશોક પંજાબી, કે જેઓ કોંગ્રેસના નેતા છે. તેમનું સ્વાગત છે સૌથી પહેલાં સ્ટુડિયોમાં. અશોકભાઈ, શું કહેવા માંગો છો? જે રીતનો વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર વરસી રહ્યો છે, વાત કરીએ સુરતની અંદર
તે ઉપરાંત નડિયાદની અંદર અને એવા કેટલાક વિસ્તારો કે જ્યાં આગળ ભરપૂર વરસાદ, અનરાધાર વરસાદને કારણે 195 જેટલા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. શું કહેવા માંગો છો? સરકારની આ અણાવડત પ્રી મોન્સૂન પ્લાનિંગની અંદર ખામી કે પછી કેવા અલગ અલગ મુદ્દાઓ છે જે આપ શું કહેવા માંગો છો સરકારને? મને લાગે છે કે ગુજરાત સરકાર જે છે એ ન કહેવું જોઈએ, પણ જે લાગે છે કહેવું જોઈએ કે આ સરકાર જે છે એ મોટી ચામડીની સરકાર બની ગઈ છે. કશું પણ બોધપાઠ લેવામાં માનતી નથી અને દર ચોમાસામાં, દર માનસૂનમાં આવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે અને ત્યારે મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે અને એમ કહેવામાં આવે છે કે આનાથી બોધપાઠ લઈને અને પ્રી મોન્સૂન પ્લાન કરીશું, પોસ્ટ મોન્સૂન પ્લાન કરીશું. આ બધી જાહેરાતો હંમેશા થતી આવી છે, વર્ષોથી આપણે સાંભળીએ છીએ. હવે આપ જોઈ રહ્યા છો કે આ મોન્સૂનની અંદર દક્ષિણ ગુજરાતમાં કેવી કફોડી સ્થિતિ છે. હવે આ પરિસ્થિતિની અંદર જો આપણે ભાંગી જઈએ, હવે તો ત્યાં બીજા રાજ્યોમાં જે વરસાદ થઈ છે એટલી હદ સુધી વરસાદ હજુ થઈ નથી. એટલી હદ સુધી જો વરસાદ થશે તો દક્ષિણ ગુજરાતની પ્રજાને શું થશે? ઇવન સૌરાષ્ટ્રમાં કેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે કાઠિયાવાડની અંદર કે ત્યાં લગભગ 250 જેવા રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. એ શું કલેક્ટરને કે મામલેદારને કે પછી જિલ્લા પ્રશાસનને કે રાજ્ય પ્રશાસનને ખબર નહોતી કે ભાઈ આટલી વરસાદ પડશે તો આ રસ્તા ઉપર એનું ભયંકર અસર પડશે, રસ્તાઓ બંધ થઈ જશે, પ્રજાનું આવવા જવાનું રસ્તા બંધ થઈ જશે, પ્રજાનું શું થશે? હવે નેશનલ ડિઝાસ્ટર જે મેનેજમેન્ટ કરવામાં આવે છે એ પણ ખાલી નામની એની જાહેરાત કરી દેવામાં આવે છે અને જો 2-5 ફોટા બતાવી દેવામાં આવે છે ટીવીની અંદર, પણ હકીકતની અંદર તો નેશનલ ડિઝાસ્ટર એટલે તમારે પ્રી મોન્સૂન પ્લાનિંગ હોવી જોઈએ. જ્યારે મોન્સૂન આવતી હોય, ચોમાસાનું મોસમ આવતું હોય ને 2 મહિના પહેલાં તમારે કલેક્ટર પાસેથી અને જિલ્લા અધિકારીઓ પાસેથી આખી રિપોર્ટ મંગાવીને કે ભાઈ એના પહેલાં વર્ષમાં શું થયું હતું. દાખલા તરીકે ગયા વર્ષે સાબરકાંઠા, બનાસકાંઠામાં એવી ખરાબ હાલત હતી. એના પહેલાં 3 વર્ષ પહેલાં અમરેલીની અંદર તો એટલી ભયાનક વરસાદ પડેલી કે આખી જમીન ધોવાઈ ગઈ હતી. એ જમીન ધોયા પછી એમાં હજારો પશુઓ મરી ગયા હતા, પશુધનનું નાશ થયો હતું અને હજુ સુધી જે નુકસાન થયું છે પશુધનનું ને જે જમીન ધોવાઈ ગઈ છે, હવે એનો વળતર હજુ સુધી અમરેલીના ખેડૂતોને સરકાર ચૂકી શકી નથી. તો આ બીજો ડિઝાસ્ટર આવીને ઊભો થઈ ગયો છે. એટલે પ્રી મોન્સૂન પ્લાનિંગ કરવાની જરૂર હતી, એ રાજ્ય સરકારે કરી નથી. આ રાજ્ય સરકારની અક્ષમ્ય બેદરકારી છે. દર વર્ષે આવું થતું આવે છે અને આવતા વર્ષમાં ન થાય એના માટે અત્યારે બોધપાઠ લઈને કે ભાઈ આટલી ઇંચ સુધી વરસાદ પડતી હોય, આપણે જાણીએ છીએ કે હાઈએસ્ટ ટેકનોલોજીના કારણે માહિતી સરકારને મળી જતી હોય છે કે ભાઈ આ વખતે વરસાદ લગભગ કેટલી પડશે અને ભારે પડશે, ઓછી પડશે, એ માહિતી આપણને મળી જતી હોય છે. લગભગ 100% સાચી નથી હોતી, પણ અલ્ટિમેટલી જે છે સત્યની નજદીક હોય છે. ત્યારે રાજ્ય સરકારની આ બેઝિક જવાબદારી હોય છે કે કુદરત ઉપર છોડી દે છે લોકોને, કુદરત ઉપર કે દયા ઉપર છોડી દે છે કે જેવું થશે થશે, પછી અમે જઈશું અને જઈને કોઈ પ્રધાન ત્યાં જશે, કોઈ પગપાળા સુધી જે છે એ પાણીમાં જશે, પછી એની જાહેરાત આવશે કે આ પ્રધાન ત્યાં ગયા, વિજય રૂપાણી જઈને 2 દિવસ બેસી જશે કે ત્યાં બેઠા હતા. આ પ્રકાર કઈ રીતે આ સરકાર શાસન ચાલે છે? એટલે મારું તો સ્પષ્ટ માનવું છે કે જે દક્ષિણ ગુજરાતમાં થયું છે એ કુદરત પ્રેરિત તો છે જ, પણ એની સાથે સાથે સરકારની અક્ષમ્ય બેદરકારીનું પણ પરિણામ છે. જે રીતે આપણે બનાસકાંઠાની વાત કરી, ક્યાંક વિપક્ષ તરીકે આપે પણ સરકારને મદદ કરવી જોઈએ આવી જ્યારે ડિઝાસ્ટરનો સમય હોય અથવા તો ભારે વરસાદવાળી સમસ્યા હોય. જે રીતે ગઈ વખતની વાત કરીએ તો બેંગ્લોર જતા રહ્યા હતા ધારાસભ્યો, એ અત્યારે ચર્ચાનો મુદ્દો આપણે નથી લેવો, પરંતુ શું લાગી રહ્યું છે કે વિપક્ષ તરીકે આપે પણ સરકારને કેવી રીતે મદદ કરવી જોઈએ? કારણ કે એ વખતે રાજનીતિ રમવામાં આવી હતી, રાજકારણ એક અલગ સીમા પર પહોંચી ગયું હતું ને ત્યારે એ બેંગ્લોર જતા રહ્યા હતા ધારાસભ્યોને જરૂરથી ત્યાંની ચિંતા તો હોવી જોઈએ. તો એક વિપક્ષ તરીકે આપ પણ સરકારને કેવી રીતે સાથ આપવા માંગો છો? તમે એક તરફી વાત કરી, પણ આ જ બનાસકાંઠાની અંદર આપને યાદ હશે કે જ્યારે પૂર આવી ગયું હતું ત્યારે પૂરગ્રસ્ત લોકોને મદદ કરવા માટે, એમની જાણકારી લેવા માટે જ્યારે અમારા આજે જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે રાહુલ ગાંધીજી ત્યારે આવ્યા હતા, ત્યારે રાહુલ ગાંધીને જતા ત્યાં રોકવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા, એના કાર્યકર્તાઓ દ્વારા. એટલે સરકારી પક્ષ દ્વારા એમને રોકવામાં આવ્યા હતા. એની સામે કાળા વાવટા બતાવવાની કોશિશ કરવામાં આવી હતી. એટલું જ નહીં, પણ એક મોટો પાણો પથ્થરો ઉઠાવી તરફી વાત નથી અશોકભાઈ, જે રીતે વાત કરી એક તરફી વાત હતી નહીં પછીનું, પરંતુ જ્યારે ત્યાંના ધારાસભ્યોએ ત્યાં આગળ રહીને મદદ કરવાની છે લોકો માટે, તેમને એના માટે છૂટવામાં આવ્યા. વાત સાચી તમારી, એનો જવાબ પણ આપું, પણ તમને કહું છું કે પછી રાહુલ ગાંધી આવીને એકલા હાથે તો એકલા પક્ષ એની સાથે હતો. રાહુલ ગાંધી એકલા ન હોય ભાઈ, ધારાસભ્યોનું જે કામ છે તો રાહુલ ગાંધી કરવા આવતા હોય તો એ સમસ્યા. ચલો આપણે અશોકભાઈ
મુદ્દો આપણે જિલ્લા અત્યારે સમિતિ, સાઈડ ઉપર તાલુકા રહીએ. સમિતિ બધા સાથે પરંતુ આપણે હતી. એટલે positive- પથ્થરો ફેંકવામાં આવ્યો રાહુલ ગાંધી ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા. અશોકભાઈ. કઈ જાતની મદદ આ માંગી રહ્યા છે? મારું કહેવાનું આટલું છે કે આ સરકારની જવાબદારી હોય છે કે કોઈ પણ ડિઝાસ્ટર ઊભું થાય ત્યારે બધાને બોલાવીને બધા સાથે ચર્ચા કરીને શું પ્રી મોન્સૂન પ્લાનિંગ સમયમાં પણ જે તો સરકારની મુદ્દો જવાબદારી છે જ અશોકભાઈ, પરંતુ એમ કહેવા માંગુ છે જો કદાચ આવું ડિઝાસ્ટર આવશે તો વિપક્ષ તરીકે કઈ રીતની આપની તૈયારી છે, કઈ રીતની આપની મદદ રહેશે? મારો સિમ્પલ પ્રશ્ન એ છે અશોકભાઈ. એ જિલ્લા સમિતિઓ આપને કહી દઉં કે 2 દિવસ પહેલાં જ પ્રદેશ કોંગ્રેસ સમિતિના મારા આદરણીય અધ્યક્ષ અમિતભાઈ ચાવડા સાહેબે તમામ જિલ્લાઓની અંદર, ખાસ કરીને સાઉથની અંદર, દક્ષિણ ગુજરાતમાં જે થયું છે, પછી સૌરાષ્ટ્રમાં પણ થવાનું હતું અને આખા ગુજરાતમાં અત્યારે એક જ મુદ્દોનો કાર્યક્રમ છે કે જે પૂરમાં ફસાયેલા લોકો છે અથવા પૂરથી પ્રભાવિત જે પ્રજા છે, આખી જિલ્લા સમિતિઓ એના સમર્થનમાં જે અમારી ભીખાભાઈ જોશી બહાર આવ્યા હતા. ભીખાભાઈ જોશીએ કલેક્ટરને આવેદનપત્ર પર આ બાબતની અંદર આપીને અને જ્યાં જૂનાગઢમાં કે આજુબાજુ વિસ્તારમાં જે તકલીફ છે એનું આવેદનપત્ર પર ત્યાં આપેલું છે. એટલે અત્યારે અમિતભાઈ ચાવડા સાહેબ અમારા પ્રમુખે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અને શહેરોની અંદર પણ જે છે, જે રીતે અમદાવાદમાં દરેક પ્રી મોન્સૂન પ્લાન પછી થાય છે, ભૂવાઓ થાય છે, બધું થાય છે, એ આ બધી પરિસ્થિતિને લક્ષ્યમાં રાખીને કોંગ્રેસની તમામ જિલ્લા સમિતિઓ અત્યારે કામે લાગી ગઈ છે અને પૂરગ્રસ્ત લોકોને મદદ માટે આવી. એની સાથે સાથે સરકારનું ધ્યાન દોરવાનું પણ કામ અમારી વિરોધ પક્ષ તરીકે કરી રહી છે. જી, બીજી તરફ વાત કરીએ તો નાની છીપવાડમાં જો કદાચ આપને ઘટનાનો ખ્યાલ હોય તો ત્યાં આગળ જોખમી ખાડામાં બાળકો સહિત 5 જેટલા લોકો પડ્યા. આવી ઘટનાઓ ઠેર ઠેર જોવા મળતી હોય છે. ખાડા પડતા હોય છે, ભૂવા પડતા હોય છે, અથવા તો કોઈ ડ્રેનેજ સિસ્ટમ માટે જો કોઈ ખાડા ખોદવામાં આવ્યા હોય, તે ઉપરાંત પાઇપલાઇન માટે ખાડા ખોદવામાં આવ્યા હોય, તો ચોમાસાના સમય વખતે જ આ ખાડા ખોદવામાં આવ્યા હોય છે અને ત્યારે જ્યારે અચાનક વરસાદ પડે છે અને આ પછી જે ખાડા હોય છે તેની અંદર ભૂવા પડે છે, આ બધી જ સમસ્યાઓ સામે આવતી હોય છે. તો ઇમ્પ્રોપર મેનેજમેન્ટ પણ ઘણી વખત સામે આવતું હોય છે. શું કહેવા માંગુ છું દીક્ષા? ની વાત તમારી સાચી છે. જે મેં અગાઉ તમને વાત કરી કે આખું તંત્ર દ્રષ્ટિહીન થઈ ગયું છે. આપણે જોઈએ છે કે ચોમાસું આવી રહ્યું છે, વરસાદ પડશે. હવે જો અમદાવાદની અંદર જે મેટ્રો માટેના જે ખાડાઓ ખોદવામાં આવેલા છે, કેટલીક જગ્યા ઉપર જે છે એના ખૂણાની અંદર ભરવામાં આવ્યું નથી અને જો પાણી ભરાઈ જાય અને પાસમાંથી સ્કૂટર નીકળે કે 4 વ્હીલર ત્યાંથી નીકળે એટલે એને આખા વ્હીલ નીચે ફસાઈ જાય અને અકસ્માત થાય. એવી રીતે અમદાવાદની અંદર આ સમય ઉપર ખાડા ખોદવામાં આવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની આંખો નથી, જોઈ શકતી નથી કે અત્યારે માનસૂન છે, તમે ખાડાઓ ખોદશો તો પ્રજાની જાનમાલનું જવાબદારી કોની છે? આ બધું જોવાની જવાબદારી તો તંત્રની હોય છે અને સરકારની હોય છે અને સૌથી પહેલાં જવાબદારી સરકારની હોય છે. સરકારે પોતે પરિપત્ર બહાર પાડીને એના પહેલાંથી જ કે આવી જગ્યા ઉપર ખાડા ખોદવાની કોઈ જરૂર નથી કે જેના કારણે જે છે જાનમાલનું નુકસાન થઈ શકતું હોય. તો આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ છે, કોઈ નવી નથી. તમે જુઓ અમદાવાદમાં ઠેર ઠેર ખાડા ખોદાયેલા પડે છે. લોકો ચિંતિત છે કે જો આમાં પાણી ભરાઈ જશે તો ભૂવા પડવાના શરૂ થઈ ગયું છે. મણિનગર પાસે એક ભૂવો પડી ગયો છે, સેટેલાઇટ પાસે બિલકુલ તૈયાર આ પરિસ્થિતિ અંદર થઈ રહી છે. એટલે સમગ્ર પ્રકરણમાં આપ જોઈ શકો છો કે સરકાર પોતે જાગૃત જેટલી રહેવી જોઈએ. અને પછી પ્રી મોન્સૂનની રેકોર્ડની વાત કરીએ તો પોસ્ટ મોન્સૂન પછી પણ ગયા વર્ષે અમદાવાદની શું પરિસ્થિતિ હતી? કેટલીક જગ્યા ઉપર પાણી ભરાઈ ગયું હતું, 2 દિવસ સુધી ત્યાંથી કોઈ ગાડી પસાર થઈ શકતી નહોતી. છતાં પણ એમાંથી કોઈ બોધપાઠ લેવામાં આવ્યો નથી. દાખલા તરીકે હેલ્મેટ 4 રસ્તા તમે જુઓ, ત્યાં આખું મેટ્રોના એ બાજુ ખોદી દેવામાં આવ્યું છે અને જ્યાં પાણી ભરાઈ જશે તો પાણી કાઢવા માટેનો કોઈ રસ્તો જ નથી. જો 2 કે 3 ઇંચ જ વરસાદ પડી જાય તો લગભગ 1.5-2 ફૂટ પાણી ત્યાં ભરાઈ જાય એવા સંજોગો ઊભા થયા છે. પણ મ્યુનિસિપલ કોર્પોરેશન જાગતી નથી, ઊંઘમાં જ છે, સરકાર ઊંઘમાં છે. એટલે કઈ પ્રકારની આ તંત્ર ચાલે છે એ જવાબદારી સરકારની હોય છે. વિરોધ પક્ષ તરીકે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અમારા જે વિરોધ પક્ષના નેતા છે દિનેશ શર્મા અને બધા લોકોએ મેયરને આવેદનપત્ર આપેલું છે, કમિશનરને આપેલું છે, પ્રી મોન્સૂન પ્લાન તમે શું છે અમને બતાવો અને પ્રી મોન્સૂન પ્લાનમાં અમારી કોઈ જરૂર છે સજેશનની તો લો. પણ આ સરકાર તો વિરોધ પક્ષને સાંભળતી નથી, વિરોધ પક્ષથી કોઈ સલાહ સૂચન માંગતી નથી. એમ માનીને ચાલે છે કે પોતાની પીઢી ચલાવી રહી છે, લોકશાહીમાં યોગ્ય નથી. ઓકે અશોકભાઈ, આપ લાસ્ટમાં શું કહેવા માંગો છો કે કઈ રીતે સરકારને હવે આપ એક વિપક્ષ તરીકે કહી રહ્યા છો કે જે રીતે વરસાદ આવશે અને જો સમસ્યા ઊભી થશે તો સરકાર તો જવાબદાર છે, પરંતુ શું વિપક્ષ તરીકેનો આપનો વિરોધ હશે? આજે પણ આપને કહું કે અમદાવાદમાં હજુ સુધી વરસાદ આવી નથી. અમદાવાદમાં 2-3 દિવસમાં આગાહી છે, ભારે વરસાદ પડવાની આગાહી છે. તો અમદાવાદની અંદર મ્યુનિસિપલ કાઉન્સિલરો છે, બધાની મિટિંગ કરીને, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, એમનાથી કહેવું જોઈએ કે ભાઈ તમારા વિસ્તારમાં કોઈ આવી પરિસ્થિતિ હોય તો તમે જાણ કરો. અમે અધિકારીઓને વાત કરીને તાત્કાલિક એને કરી દેવાની જરૂર છે. બધાને સાથે લઈને ચાલે તો રસ્તો નીકળી શકે છે. તો ધન્યવાદ અશોકભાઈ અમારી સાથે આ ચર્ચામાં જોડાવા બદલ. તો દર્શક મિત્રો, જે રીતે આ
પ્રી મોન્સૂનની કામગીરી શું સરકાર કરી રહી છે કે કેમ, જે રીતે 195 જેટલા રસ્તાઓ બંધ છે, પોલ ખોલ સાબિત થયો છે આ વરસાદ. તો દર્શક મિત્રો, એની અંદર ચર્ચા આટલી જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.